રાજકોટ કે જ્યાં વોર્ડ નંબર 12માં યોજાયેલા લોક દરબારમાં પૂર્વ મેયર પ્રદીપ ડવ અને કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. શહેરના વોર્ડ નંબર 12માં મેયર તમારા દ્વારે લોક દરબારનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં વિસ્તારની સમસ્યાને લઈને ઉગ્ર બોલાચાલી થઈ. જોકે બાખડતા નેતાઓ વચ્ચે સ્થાનિકો વચ્ચે પડતા મામલો થાળે પડ્યો. આપણે પ્રતિનિધિ છે, હાલવાની ક્યારે રાખવી પડે? આપણે ધોરણ કર્યું માવતર છે. તો બોલાચાલીનો વિડીયો અત્યારે આપે સ્ક્રીન ઉપર જોયો. રાજકોટ વોર્ડ નંબર 12માં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું અને પદાધિકારીઓ તેમજ નાગરિકો સામસામે આવી ગયા. વોર્ડ નંબર 12ના કોંગ્રેસ અગ્રણી કનકસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. કનકસિંહ, કઈ બાબતે બોલાચાલી થઈ? કયા મુદ્દે વાતચીત થઈ રહી છે? વોર્ડ નંબર 12માં જે લોક દરબાર હતો, તે ભારતીય જનતા પાર્ટીનો એવું અહીંયાનું વાતાવરણ હતું. મેયર, ડેપ્યુટી મેયર કે સ્ટેન્ડિંગ ચેરમેન જ્યાં હતા, પણ બીજા ભાજપના આગેવાનો સ્ટેજ ઉપર હતા, વોટના આગેવાનો. અને ત્યાં અમુક સોસાયટીમાંથી જે લેડીઝ, જે મહિલા લેડીઝો, જે મહિલાઓ આવ્યા હતા, એક બેના પ્રશ્ન પૂછ્યો કે અમારા વિસ્તારમાં આટલો આટલો આ પ્રશ્ન છે, તો હજી કોઈ અમારું કોઈ સાંભળતું નું. 10-10 વાર કમ્પ્લેન કરી, તો રાજકોટ મહાનગરપાલિકા કમ્પ્લેન સોલ્વ કરી નથી. તો વોટના કોર્પોરેટર ઉગ્ર થઈ ગયા બેનને કે તમે બેસી જાઓ. લોક દરબાર હતો પણ પબ્લિકને દબાવવાની વાત હતી એમાં. પણ આવી રીતે ઝઘડીને કે બોલાચાલી કરીને પણ તો પ્રજાના પ્રશ્નોનું સમાધાન નહીં આવે. મેડમ, આ લોકો અત્યારે પ્રજામાંથી વિમુખ થઈ ગયા છે, પ્રજાના કામ કરતા નથી, ખાલી ટાઈપ પાકા છે. લોક દરબારના નામે મીંડું છે, કોઈ જાતના પ્રશ્ન સોલ્વ થતા નથી. 1 થી 11 વોટના જે પ્રશ્ન હતા, એ હજી કોઈ જાતના સોલ્વ થતા નથી. બધા કર્મચારીઓને અહીંયા 2 કલાક બેસાડી રાખે, પણ પાછળથી પ્રશ્ન સોલ્વ થતા નથી રાજકોટ મહાનગરપાલિકાના. પણ કનકસિંહ, બિચારી જે પ્રજા ત્યાં હાજર હતી, જે લોકો, નાગરિકો સામાન્ય જે ત્યાં હાજર હતા, એમને વચ્ચે પડવું પડ્યું અને પછી બંનેને છૂટા પાડ્યા, એ લોકો શું વિચારતા હશે કે કયા નેતા પાસે અમારે જવું? અમારા નેતા જો આવે તો ક્યાંથી આવશે અમારું સમસ્યાનું સમાધાન? ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાવ નિષ્ફળ ગયા છે, ને રાજકોટમાં ટીએફપી જેમ જોન થયો પછી નેતાઓ એને આપડા વાપરા ગયા છે. પ્રજા જે કોઈ પણ પ્રશ્ન લઈને જાય તો એને તાક ધમકી આપે છે. રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ. ઠીક છે કનકસિંહ, આભાર એબીપી અસ્મિતા સાથે વાત કરવા માટે.